सूरत बारडोली बैंक में दिन दहाड़े दिल धड़क लूट मोटा गाम ने डिस्ट्रिक्ट बैंक ना छह कर्मचारी ने बंधक बनावी 10 लाख थी वधु लूट। सचिन ने साथे राखी संगीता मेटर्निटी होम में तपास अमदावाद बाद वडोदरा पुलिस ने सौंपाशे सचिन। राजकोट में मोंघवारी ने लई महिलाओं करियो विरोध गरबा गाय ने अनोखी रीते व्यक्त कर्यो। अमदावाद में पुरवठा कचेरी कर्मचारी रूपया 2500 की लांच स्वीकारता रंगे हाथ झड़पायो नव रेशन कार्ड बनावा मांगी हती लांच। बनासकांठा की कंपनीए 6 वर्षे डबल करने की लालच आपी आचरी छेतरपिंडी पाकती मुदते पैसा न मळता रोकाणकारोए कर्यो होबाळ। छोटाउदेपुर अमरेली वापी सहित विस्तार में वरसाद विदाय पहला चौमासा पड़ सके झापटा। नमस्कार दर्शक मित्रों, गुजरात नॉनस्टॉप साथे हूं जय पटेल आपनु स्वागत करू छू। बुलेटिन की शुरुआत करीशू दिल धड़क लूटना समाचार नी साथे। बारडोली ना मोटा गामे सूरत डिस्ट्रिक्ट खाते सूरत डिस्ट्रिक्ट कोऑपरेटिव बैंक नी अंदर 6 कर्मचारियों ने बंधक बनावीने लूट आचरवामां आवी हती। 3 जेटला लूटारूओ बैंक में प्रवेशे छे अने त्यारबाद तेमणे लूट ने अंजाम आप्यो हतो अने आ लूट 15 मिनिट में पूरी करी देवामां आवी हती, जेमां 10.40 लाख जेटली माथबर रकमनी लूट आचरवामां आवी हती। लूटारूओ तमंचो लईने बैंक में घुस्या हता अने त्यारबाद तेमणे तमाम कर्मचारीओने पहला बंधक बनाव्या अने त्यारबाद 10.14 लाख रूपियानी लूट ने अंजाम आपवामां आव्यो। सूरत डिस्ट्रिक्ट बैंक में लूटारूओए लूट ने अंजाम आप्यो छे। 3 लूटारूओए 10.40 लाख रूपया लूटिया हता। त्यारे बारडोलीना मोटा गामे सूरत डिस्ट्रिक्ट बैंक में धोड़े दहाड़े लूटनी घटना बनी थी, जेमां 3 लूटारू तमंचा वड़े 10.40 लाख की लूट चलावी थी। लूट दरमियान 6 जेटला कर्मचारी ने बंधक बनावी लूट चलावामां आवी हती, जो कि समग्र घटना सीसीटीवी में कैद थी गई थी। स्थानिक पुलिस सहित एलसीबी नो पुलिस काफलो पण घटनास्थले पहुंची तपास हाथ धरी है। त्यारे लूटारूओए मात्र 15 मिनिट में ज 10.40 लाख की लूट चलावी थी। मेहंदी उर्फे हिना पेथाणी की हत्या करनार अने बाळक तरछोड़नार सचिन दीक्षित ने तपास माटे बोपल लई जवायो हतो। हिनेना मासा अने मासी ज्यां रहे छे त्यां सचिन ने लई जईने तपास करवामां आवी, तो मळी आवेला बाळकनो जन्म बोपलना संगीता प्रसूति गृहमां थयो होवानुं खुल्युं छे। त्यां पण सचिन ने लई जईने तपास करवामां आवी, तो हिना अने सचिनना मोबाइलनी पण तपास करवामां आवी रही छे। आ समग्र मामले पोलीसे 3 PI SIT बनावी छे। गांधीनगर की तपास पूर्ण थे बाद सचिन दीक्षित वडोदरा पुलिस ने सौंपवामां आवशे। हिना पेथाणी हत्या केस की तपास वडोदरा पुलिस हाल करी रही छे। बाळक छे एने चाइल्डहुड होस्पिटल बोपल खाते जे रसीकरण थतो हतुं एमां कोण आवता था, एमां आ सचिन भेगो आवतो हतो के केम, ई बाबते तपास करी निवेदनो लेवा। मोबाइल पण जप्त करेला छे सचिनना अने मरण जनार मेहंदीना, ई बाबते पण एनी तपास छे। एना CDR अने टेक्निकल सर्वेलन्सनी कामगीरी LCB अने SOJની जे टीम बनावेली छे SP साहेबे एना द्वारा कार्यवाही चालू छे। वडोदरा क्यारे लई जवानो? वडोदरा જે છે એને આ બોપલની અમદાવાદની તપાસ પૂરી થાય પછી નક્કી કરવામાં આવશે। બરોડાની જે બાકી છે તપાસ એ બાબતે બરોડા જવામાં આવશે। રૂપિયા 1500 કરોડનું ફુલેકુ ફેરવનાર આરોપી પોલીસની પકડમાં આવી ગયો છે। અનિલ સ્ટાર્ચ મિલના માલિક અમોલ શેઠની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે। અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના જેસલમેરથી આરોપી અમોલ શેઠને ઝડપી પાડ્યો છે। ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના જેસલમેરની એક હોટલમાંથી અમોલ શેઠની ધરપકડ કરી છે। ઉલ્લેખનીય છે કે આરોપી અમોલ શેઠે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં કૌભાંડ આચર્યા છે। હાલ તો પોલીસે આરોપી અમોલ શેઠની વધુ પૂછપરછ હાથ ધરી છે। ઘણા છે કોન્ટ્રાક્ટના અને મિલ મજૂર થઈને, બરોબર, મિલ મજૂર અમે છીએ 500 માણસ અને સ્ટાફનો માણસ ગણીએ તો 400 માણસ સ્ટાફના,
એમ કે ટોટલ 2-2 હજાર માણસ થઈએ છીએ અમે લોકો. બધાના ટોટલી પૈસા બાકી છે. પીએફના પૈસા આવ્યા છે પણ એ બી થોડા થોડા આવ્યા છે. અને ગ્રેજ્યુટી બી આપી હતી તો બધાને લાખ લાખ રૂપિયા ગ્રેજ્યુટી આવતી તો બધાને 10-10 હજાર રૂપિયા આપીને બધાને કેમ કીધું કે બીજા પછી આવશે. બસ પહેલેથી જ સાહેબ ચીટિંગ જ થયું છે. પગાર ધોરણમાં બી પહેલેથી શોષણ જ થઈ રહ્યું હતું અંદર. અનિલ શ્રાજ મિલના માલિક અમોલ શેઠની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ત્યારે મહત્વનું છે કે ફરિયાદી પાસેથી 14 કરોડથી વધુનું રોકાણ કરાવી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી, જેની વિરુદ્ધ માણસા સહિત અમદાવાદના શહેર કોટડા અને નવરંગપુરામાં ફરિયાદ નોંધવામાં આવી. અન્ય રોકાણકારોની ફરિયાદ નોંધવાની પણ ક્રાઇમ બ્રાન્ચે તજવીજ હાથ ધરી છે. તો આરોપીઓના 15 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. સમગ્ર મામલે આગામી તપાસમાં વધુ ખુલાસા થાય તેવી શક્યતાઓ છે. ટ્રેડ કંપનીમાં ફરિયાદી અરજદાર જાય, એ પૈસાનું રોકાણ કરાવે, ચેક લે અનિલ ટ્રેડમાર્કનો. એટલે કે તમારે આના નામનો ચેક બનાવવાનો. એ લોકોને ત્યારે જ એવું કે તમને 3 મહિનામાં કે 4 મહિનામાં 12% લે કે વ્યાજ લે કે તમને આટલા રૂપિયા ભરશે, એનો પણ એ લોકો તે જ વખતે ચેક આપી દે. આની ઊંડાણપૂર્વક તપાસ કરવા જેમાં અમને ખ્યાલ આવ્યો કે જે મકાઈના માટે આ લોકો પૈસા લેતા હતા, એનો ધંધો બતાવતા હતા, પણ કોઈ રોકાણકારોને જ્યારે લોકો ચેક ભરવા ગયા તો ચેક બધા બાઉન્સ ગયા. આવું કરોડો રૂપિયાનું કૌભાંડ અત્યારે બહાર આવ્યું છે. આજે અમે 14,50,000ની ફરિયાદ દાખલ કરી છે. આમની વિરુદ્ધની અંદર માણસામાં 2 ફરિયાદ દાખલ થયેલી છે. સીઆઈડી ક્રાઇમમાં 3 થઈ છે. આપણા અમદાવાદ શહેરના શેરકોટામાં નવરંગપુરામાં ફરિયાદ દાખલ થઈ છે. આ ગઈકાલે આને અમે અટક કરી રિમાન્ડ પર આજ 15-0 સુધીના લીધેલા છે. એમાં ઘણા બધા રોકાણકારો અરજદારો અમારી પાસે આવ્યા છે, તેમની પણ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે. બનાસકાંઠાના થરાદમાં છેતરપિંડીની ઘટના સામે આવી છે. નાણાં 6 વર્ષે ડબલ કરવાની લાલચ આપી ડાયમંડ ખાનગી કંપનીએ ગ્રાહક સાથે છેતરપિંડી કરી હતી. પાકતી મુદતે રોકાણના નાણાં ન મળતા ગ્રાહકોએ હોવાળો મચાવ્યો હતો. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પાટીલે આપેલા એક નિવેદનથી ભાજપના ધારાસભ્યોની ચિંતા વધી ગઈ છે. સાબરકાંઠાના હિંમતનગરમાં પેજ પ્રમુખ કાર્ડ વિતરણ અને સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કાર્યકર્તાઓને સંબોધન કરતા કહ્યું કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં કેટલાક 100થી વધુ ધારાસભ્યોને પડતા મુકાશે અને નવા ચહેરાઓને સ્થાન મળશે. તેમણે કહ્યું કે આ વખતે ધારાસભ્યોનું કામ જોવામાં આવશે. લોકો સુધી પહોંચવામાં ધારાસભ્યો કેટલા સફળ રહ્યા, કેટલા કામ કર્યા તે જોયા બાદ ટિકિટ આપવામાં આવશે. જો કે કોઈ ધારાસભ્યો અને તેમના સમર્થકો રોષે ન ભરાય તે માટે તેમણે વાત વાળી લેતા કહ્યું કે કોઈએ બંધ બેસતી પાઘડી પહેરી ન લેવી. વિચાર પાર્ટી નહી કરશે, એમાં મારો કઈ રોલ જ નથી. કારણ કે આ તો છે ને ધારાસભ્ય સીધું ઉપર સાહેબ પાસે, એટલે હું કોઈને કાપી શકું એમ નથી, હું કોઈને આપી શકું એમ નથી. સાબરકાંઠાના હિંમતનગરમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કાર્યકરોને લઈને મોટું નિવેદન આપ્યું છે. પાટીલે કાર્યક્રમમાં નિવેદન આપ્યું હતું કે ભાજપની સરકાર હોય તો ભાજપના કાર્યકરના કામ થવા જોઈએ. ભાજપમાં કાર્યકરોનું વિશેષ મહત્વ છે. જો આ મામલે કાર્યકરની ફરિયાદ આવશે તો હિસાબ થશે. ઉલ્લેખનીય છે કે આગામી વિધાનસભાની ચૂંટણી નજીક છે ત્યારે પ્રદેશ પ્રમુખનું આ નિવેદન ખૂબ મહત્વનું માનવામાં આવી રહ્યું છે. રાજકીય ચર્ચા છે કે ભાજપના કાર્યકરો તૂટી રહ્યા છે ત્યારે આગામી ચૂંટણી પહેલા કાર્યકરોની નારાજગી દૂર થાય અને કાર્યકરોમાં નવો જોશ પૂરવા સીઆર પાટીલ દ્વારા પ્રયાસ કરાઈ રહ્યો છે. મારો છોકરો છે ને એને નોકરી નથી લાગતી, લાગી ગઈ. ભાજપની સરકાર હોય તો કાર્યકર્તા થોડો રહી જાય. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અહીંયા બેઠેલા મંત્રીઓ, અહીંયા આગેવાનો, એમને પણ હું કહું છું. અહીં તો અનેક સંસ્થાઓમાં લોકો બેઠા છે જે ચેરમેનની જવાબદારી સંભાળે છે, એમને પણ કહું છું કે કાર્યકર્તાઓને પ્રાધાન્ય આપજો. કાર્યકર્તાની ફરિયાદ આવશે ને તો હિસાબ થશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે પેજ પ્રમુખને નોકરી આપવાની કરેલી વાતને લઈ કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયાએ પ્રહાર કર્યા. અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે સીઆર પાટીલનું આ નિવેદન અત્યાર સુધીના રાજકીય ઇતિહાસનું સૌથી મોટું જૂઠું છે. તો પેજ પ્રમુખોની સંખ્યા છે
એ લગભગ 14 લાખ થાય અને ભારતીય જનતા પાર્ટીના દાવા પ્રમાણે એના સભ્યોની સંખ્યા 1 કરોડ છે. મારે સી આર પાટીલ માનનીય અધ્યક્ષશ્રી છે જે ભારતીય જનતા પાર્ટીના, એમને પૂછવાનું છે કે તમે આ 1 કરોડમાંથી કેટલા લોકોને સરકારી નોકરી અપાવી, અને સરકારી નોકરી અપાવી હોય તો કઈ પરીક્ષામાં પાસ કરીને અપાવી. આ ભારતીય જનતા પાર્ટીના જે ગુજરાત સરકાર છે એ એની પેઢી નથી, એ ગુજરાત સરકાર દ્વારા ચૂંટાયેલી સરકાર છે અને નિયમોથી બંધારણથી બંધાયેલી સરકાર છે. એ ગમે તેવા લલ્લુ પંજુને નોકરી આવી રીતે ના આપી શકે. અને અમસ્તી ગુજરાતની અંદર આજે પણ જે સરકારી કર્મચારી અર્ધ સરકારી કર્મચારીઓની જે કુલ જગ્યા છે બધી ભેગી કરો તો 15 લાખ થતી નથી, તો શું બધા પેજ પ્રમુખોને નોકરી આપવાની છે? વડોદરાની એમએસ યુનિવર્સિટીની ભરતીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. આ મામલામાં તટસ્થ તપાસની માંગ કરાઈ છે. મહત્વનું છે કે સિન્ડિકેટ અને સેનેટ મેમ્બરોએ કેતન ઇનામદાર સાથે મુલાકાત કરી તેઓને યુનિવર્સિટીની ભરતી પ્રક્રિયામાં વહાલા દવલાની નીતિ અપનાવ્યાની રજૂઆત કરી હતી. આ લોકોએ સિલેક્શનની અંદર વહાલા દવલાની નીતિ રાખી છે અને અત્યાર સુધીની એમએસ યુનિવર્સિટીના વહીવટમાં જે રીતે મનસ્વી રીતે વહીવટ કરે છે એવું એમનું જે કહેવું છે એ પર એક તપાસ કમિટી મૂકવામાં આવે અને તપાસ કમિટી બહુ તટસ્થ રીતે એ તપાસ કરી અને જે પણ કદાચ અંદર સાચી હકીકત બહાર આવે અને એમાં જો કદાચ કોઈ પણ પ્રકારનું ખોટું થયું હોય તો એમાં શિક્ષાત્મક પગલાં લે. કુલપતિ પરિમલ વ્યાસે પોતાના સગાઓ, પોતાને લાગતા ઓળખતાઓ અને બહારથી બોલાવેલા જે એઝ લાઈક ઇસ્લામિયા જમાલિયા યુનિવર્સિટીમાંથી કેન્ડિડેટોની નિમણૂક કરી છે. અમે સિન્ડિકેટ મેમ્બરોએ એવો આક્ષેપ કર્યો કે ભાઈ આમાં તમે ભ્રષ્ટાચાર કર્યો છે અને તમે હકીકતમાં ભ્રષ્ટાચાર કર્યો છે, તમે કોઈપણ પ્રોસિજર ટ્રાન્સપરન્સી વાળી કરી જ નથી. સુરતમાં ગઈકાલે વીર નર્મદ યુનિવર્સિટીમાં પોલીસ અને વિદ્યાર્થી વચ્ચે થયેલા ઘર્ષણના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. રાજ્યભરમાં એબીવીપી દ્વારા સમગ્ર મામલે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત, જામનગર, વડોદરા, બનાસકાંઠામાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એબીવીપીનો આક્ષેપ છે કે સુરત પોલીસે યુનિવર્સિટી કેમ્પસમાં ઘૂસી વિદ્યાર્થીઓને ખોટી રીતે માર માર્યો છે, જેને લઈ માર મારનાર પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યો. આ સાથે એબીવીપી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો 24 કલાકમાં પોલીસ કર્મીઓને સસ્પેન્ડ નહીં કરવામાં આવે તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે. સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં ગરબા દરમિયાન થયેલા ઘર્ષણનો મુદ્દો ગરમાયો છે અને આ ઘટનામાં વિરોધમાં એબીવીપીના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને મામલામાં જવાબદાર પોલીસ કર્મીઓ સામે કાર્યવાહીની માંગ કરાઈ હતી. સાથે જ આ કેસની તપાસ ઉચ્ચ અધિકારીઓને સોંપવાની પણ માંગ કરાઈ છે. માંગ ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. 7 વિદ્યાર્થીઓ જે એડમિટ છે સિવિલ હોસ્પિટલમાં અને એ લોકોને એવો ઢોર માર માર્યો છે કે જેના કપડાં અને બધું ફાટી ગયું છે અને સાથે સાથે અમે લેડીઝ પણ હતી અને વિદ્યાર્થીઓ પણ હતા, સાથે એ લોકોને મા બહેનની સાથે ગાળો પણ આપવામાં આવી છે. બહુ ખરાબ કામ પોલીસે અમારી સાથે કર્યું છે, પરમિશન હોવા છતાં પણ આ કામ કર્યું છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં નવરાત્રિની ઉજવણી દરમિયાન વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું ત્યારે ઉમરા પોલીસે વિદ્યાર્થીઓને માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવા માટે કહ્યું હતું. વિદ્યાર્થીઓએ સામે પોલીસને પૂછ્યું કે તમે કોની મંજૂરીથી કોલેજ કેમ્પસમાં આવ્યા છો, ત્યારે આ બાબતને લઈને પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી. પોલીસે 500થી વધુ વિદ્યાર્થીઓ હોવાથી ગરબા બંધ કરાવતા મામલો ઉગ્ર બન્યો હતો. વડોદરામાં પણ સુરતમાં એબીવીપીના કાર્યકરો સાથે થયેલા ઘર્ષણના પડઘા પડ્યા છે. વડોદરા એબીવીપીના કાર્યકરો દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. એબીવીપીએ કલેક્ટર કચેરી ખાતે રામધૂન બોલાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. એબીવીપીની માંગ છે કે 24 કલાકમાં પગલાં લેવામાં નહીં આવે તો આવતીકાલે 10,000થી વધુ કાર્યકરો સુરત જઈને વિરોધ કરશે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાત્રે સુરતમાં યુનિવર્સિટી ખાતે ગરબા મામલે પોલીસ અને એબીવીપીના કાર્યકરો વચ્ચે ઘર્ષણો સર્જાયું હતું, ત્યારે ઉમરા પોલીસે 3 કાર્યકરોની અટકાયત કરી હતી, જેને લઈ કાર્યકરોએ ઉમરા પોલીસ સ્ટેશન ખાતે મોડી રાત્રે વિરોધ નોંધાવ્યો હતો.
प्राथमिक शिक्षण में देश जुदा जुदा राज्यों में केवी स्थिति है ते अंगे यूनेस्को द्वारा एक अभ्यास करवामां आव्यो हतो अने आ अभ्यास बाद ते रिपोर्ट जाहिर थयो जे चौंकावनारो छे। आ रिपोर्ट प्रमाणे गुजरात में 1275 शालाओ एवी छे जेमां मात्र एक ज शिक्षक छे। आम छतां अन्य राज्यों करता गुजरात में आवी शालाओ घणी ओछी छे। प्राथमिक शालाओं मात्र एक ज शिक्षक, एक शिक्षक वाली शालाओं पैकी 87% शालाओं ग्राम्य विस्तार नी। राज्य में 30,000 करता वधु शिक्षकों नी जग्या खाली। यूनेस्को ना रिपोर्ट स्टेट ऑफ एजुकेशन 2021 मा जाहिर थई माहिती। देश में प्राथमिक शाला अने शिक्षकों नी खाली जग्या अंगे ताजेतर में यूनेस्को द्वारा स्टेट ऑफ एजुकेशन 2021 रिपोर्ट जाहिर करवामां आव्यो छे, जेमां गुजरातनी प्राथमिक शालाओमां शिक्षकोनी खाली जग्या अंगेनी माहिती जाहिर करवामां आवी छे। रिपोर्टमां जणाव्या मुजब गुजरातमां 1200થી વધુ શાળાઓ એવી છે જેમાં એક જ શિક્ષક છે। આમ છતાં અન્ય રાજ્યો કરતા ગુજરાતની સ્થિતિ સારી છે। રિપોર્ટ પ્રમાણે જુદા જુદા રાજ્યોમાં એક શિક્ષકથી ચાલતી પ્રાથમિક શાળાની સ્થિતિની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં 21,077 પ્રાથમિક શાળાઓ એવી છે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે। ઉત્તર પ્રદેશમાં એક શિક્ષકથી ચાલતી 17,683 શાળાઓ છે। રાજસ્થાનમાં આવી 10,674 શાળાઓ છે। આંધ્રપ્રદેશમાં એક શિક્ષકથી ચાલતી હોય તેવી 9,760 શાળાઓ છે। મહારાષ્ટ્રમાં 3,499 શાળાઓ છે અને ગુજરાતમાં 1275 શાળાઓ છે જે એક શિક્ષકથી જ ચાલે છે। ગુજરાતમાં કુલ 54,581 શાળાઓ છે, જે પૈકી 77% ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે, જેની સામે કુલ શિક્ષકોની સંખ્યા 4,00,000 છે, જેમાંથી 66% શિક્ષકો ગ્રામ્ય વિસ્તારમાં છે। કુલ શિક્ષકોમાંથી 53% શિક્ષકો મહિલાઓ છે। રિપોર્ટમાં જાહેર થયેલી માહિતી મુજબ 30,989 શિક્ષકોની જગ્યા હજુ ખાલી છે, જેમાં 39% જરૂરિયાત ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં છે। શહેરી વિસ્તાર કરતા ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષકોની જગ્યા વધુ ખાલી છે। આવી સ્થિતિને કારણે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર થાય તે સ્વાભાવિક છે। ત્યારે શિક્ષણ વિભાગ યોગ્ય નિર્ણય કરી ખાલી જગ્યા ભરશે તો ભણશે ગુજરાતનો સંકલ્પ સાકાર થશે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। જામનગર મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૂંટણી પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, ત્યારે ભાજપના 11 સભ્યોએ આજે ઉમેદવારી નોંધાવી હતી તો વિપક્ષમાંથી પૂર્વ કોર્પોરેટરે પણ ફોર્મ ભર્યું। ચૂંટણી અધિકારીએ મેયર સમક્ષ ઉમેદવારી પત્રો રજૂ કર્યા તો 2 સરકારી સભ્યોના નામની યાદી પણ જાહેર કરી। આગામી 28 ઓક્ટોબરના રોજ મતદાન યોજાશે। હવામાન ખાતાની આગાહી મુજબ વાપી અને આજુબાજુના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો। વરસાદ વરસતા લોકોને અસહ્ય ગરમી અને ઉકળાટમાંથી રાહત મળી હતી। છોટાઉદેપુરના નસવાડીમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો। અચાનક વરસાદની શરૂઆત થતા લોકોને ગરમીથી રાહત મળી હતી। અચાનક વરસાદ થતા ખેલૈયાઓ મૂંઝવણમાં મુકાયા હતા। અમરેલીના બાબરા માર્કેટિંગ યાર્ડમાં કપાસની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે, જેમાં આજે 21,000 મણ કપાસની આવક થઈ। ખેડૂતોને 950થી લઈ 1725 સુધીના ભાવ મળી રહ્યા છે, જેથી બાબરા તેમજ આસપાસના ગામો તેમજ અન્ય તાલુકામાંથી ખેડૂતો બાબરા માર્કેટિંગ યાર્ડ આવી રહ્યા છે। એક મહત્વના સમાચાર ઉપર કરીશું નજર। રાજકોટથી મળી રહ્યા છે સમાચાર। મોંઘવારીને લઈ રાજકોટ ખાતે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે। રાજકોટમાં મોંઘવારીને લઈ કોંગ્રેસે વિરોધ કર્યો છે। મહિલાઓએ ગરબાને ગરબા ગાઈ અનોખી રીતે વિરોધ કર્યો છે। શહેર મહિલા કોંગ્રેસ દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો છે।
अनाजना हार पहेरीने विरोध करवामां आव्यो हतो। अनोखी रीते राजकोट खाते विरोध प्रदर्शन करवामां आव्युं। वधती जती मोंઘવારીને લઈ राजकोट खाते મહિલાઓએ ગરબા ગાઈ વિરોધ કર્યો અને સાથે અનાજના હાર પહેર્યા હતા। सामान्य जनता पर मोंઘવારીનો માર સતત વધતો જઈ રહ્યો છે। ઈંધણમાં સતત વધતા ભાવના પગલે હવે અન્ય ચીજવસ્તુઓ પણ મોંઘી થઈ રહી છે। શાકભાજીના ભાવ પણ ડબલ થી ચાર ગણા વધ્યા છે તો ખાદ્યતેલના ભાવમાં પણ વધારો થયો છે। ચીજવસ્તુઓના વધતા ભાવથી પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે। મોંઘવારીના મારથી જનતા ત્રાહિમામ બોગારી ઉઠી છે ત્યારે પેટ્રોલ ડીઝલ અને શાકભાજી બાદ ખાદ્યતેલના ભાવમાં પણ भड़को थता लोको परेशान थई रह्या छे। सींगतेलना 15 किलोना डब्बानो भाव रूपया 2600 पर पहोंच्यो छे अने कपासिया तेलनो भाव रूपया 2400 सुधी पहोंच्यो छे। सतत भाव वधारणा कारणे मध्यम वर्गना लोको लाचार बन्या छे। छेल्ला 10 थी 12 दिवसमां 60 थी 70 रूपया जेटलो वधारो नोंधायो छे। पेट्रोल डीजल शाकभाजी अने हवे खाद्यतेलनी अंदर जे प्रकारे भाव वधारो थई रह्यो छे तेने लईने आम जनताए त्राहिमाम पुकारी उठी छे अने सतत भाव वधारणाने लईने हवे प्रजा छे તે ભાવ ઘટાડાની રાહ જોઈ રહી છે। જે પ્રકારે તહેવારો માથે આવી રહ્યા છે અને તેવામાં પેટ્રોલ ડીઝલ ગેસ અને ઉપરાંત ખાદ્યતેલ અને શાકભાજીની અંદર પણ ભાવ વધારો જોવા મળી રહ્યો છે। ત્યારે સિંગતેલમાં 15 કિલો ડબ્બાનો ભાવ 2600 સુધી પહોંચ્યો છે તો કપાસિયા તેલના 15 કિલો ડબ્બાનો ભાવ રૂપિયા 2400 સુધી પહોંચી ગયો છે। આ બધા વચ્ચે મધ્યમ વર્ગના લોકો મોંઘવારીના મારથી લાચાર બન્યા છે, પરંતુ આ બધા વચ્ચે તેઓ મોંઘવારી સહન કરી રહ્યા છે। છેલ્લા 10 થી 12 દિવસમાં 60 થી 70 રૂપિયા જેટલો સિંગતેલ અને કપાસ તેલની અંદર ભાવ વધારો જીકવામાં આવ્યો છે, જેને લઈને આમ જનતા હવે ત્રસ્ત બની છે। એક તરફ જ્યારે સરકાર દ્વારા અચ્છે દિનની વાતો કરવામાં આવતી હતી, પરંતુ હાલ જે પ્રકારે ભાવ વધારો સામે આવી રહ્યો છે તેને લઈને અચ્છે દિન તો કેવા હશે તે પણ કલ્પના કરવી મુશ્કેલ બની છે અને લોકો આ મોંઘવારીથી હવે ત્રસ્ત થઈ ચૂક્યા છે। કેમેરામેન રવિ ચાવડા સાથે ભૂમિત જાની, મંતવ્ય ન્યૂઝ, રાજકોટ। ચોમાસાની સીઝન પૂર્ણ થતા રોગચાળામાં પણ આંશિક ઘટાડો થયો છે। ઓક્ટોબર માસ દરમિયાન મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાના કેસોમાં ઘટાડો થયો છે। છેલ્લા 9 દિવસમાં ડેન્ગ્યુના 170 કેસ નોંધાયા છે। વર્ષ દરમિયાન ડેન્ગ્યુના 1820 કેસ, ચિકનગુનિયાના 914 કેસ અને સાદા મલેરિયાના 779 કેસો નોંધાયા છે। ત્યારે હવે આગામી દિવસોમાં રોગચાળાના કેસોમાં વધારો ન થાય તેને ધ્યાનમાં રાખી કોર્પોરેશનના હેલ્થ વિભાગ દ્વારા ફોગિંગની કામગીરી કરવામાં આવી રહી છે। લોકોને પણ ઘરની આસપાસ ગંદકી ન કરવા અપીલ કરાઈ છે। તળાવની સફાઈ, ઘરે ઘરે જંતુનાશક દવાની છંટકાવની સફાઈ તેમજ ઘરના જે પાત્રો છે તેના ચેકિંગની કામગીરી પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલા છે। આંકડાકીય દ્રષ્ટિએ ચાલુ માસ દરમિયાન એટલે કે ઇનિશિયલ 10 ડેઝ દરમિયાન ટોટલ ડેન્ગ્યુના 170 કેસીસ, સાદા મલેરિયાના 27 કેસીસ, ઝેરી મલેરિયાના 5 કેસીસ અને ચિકનગુનિયાના 69 કેસીસ રિપોર્ટ થયેલા છે। ઓક્ટોબર માસ દરમિયાન અંદાજિત 900થી પણ વધારે ડેન્ગ્યુના કેસ રિપોર્ટ થયેલા હતા। સપ્ટેમ્બર માસ દરમિયાન 973 કેસીસ રિપોર્ટ થયેલા હતા અને જે ઘટીને ઓક્ટોબર માસ દરમિયાન ઇનિશિયલ 10 ડેઝમાં 170 કેસીસ રિપોર્ટ થયેલા છે। કોર્પોરેશનની હોસ્પિટલ તેમજ પ્રાઇવેટ હોસ્પિટલમાં રિપોર્ટ પ્રમાણે ચાલુ માસ દરમિયાન ડેન્ગ્યુના કેસીસમાં ઘટાડો થયો હોય તેવું માલુમ પડી રહ્યું છે। રાજકોટ જિલ્લામાં ફરી એકવાર રોગચાળાએ માથું ચક્યું છે। મિશ્ર વાતાવરણથી મચ્છરજન્ય રોગોએ ભરડો લીધો છે। જિલ્લામાં એક જ અઠવાડિયામાં 8000થી વધુ તાવના કેસો નોંધાયા છે અને ડેન્ગ્યુના પણ 12 કેસ સામે આવ્યા છે। 10 ઓક્ટોબર સુધીમાં ડેન્ગ્યુના 20 તથા મલેરિયાના 4 અને ચિકનગુનિયાના 1 સહિત કુલ 25 કેસ નોંધાયા છે તો સિઝનના ડેન્ગ્યુના 156, મલેરિયાના 42 તથા ચિકનગુનિયાના 18 કેસ સામે આવ્યા છે। સમગ્ર ગુજરાતના તમામ મહત્વના સમાચારો સાથે ગુજરાત નોનસ્ટોપમાં હાલ બસ આટલું જ। વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને હા, થોડા જ ક્ષણોમાં વિરામ બાદ નિહાળશો આપ ચાલો ગરબા રમવા જઈએ।